कोटा के ठासरा से बड़ी खबर सामने आ रही है, जहां पर 2.12 करोड़ का कौभांड उजागर हुआ है। दरअसल ठासरा तालुका प्राथमिक टीचर्स क्रेडिट कोऑपरेटिव सोसाइटी लिमिटेड से ये कौभांड सामने आया है। दरअसल 26 शिक्षकों के नाम पर गलत लोन और गलत एंट्रियां दिखाई गई थी और इस सोसाइटी में 2.12 करोड़ की गैर नीति की गई थी। इस मामले के मद्देनजर पूर्व प्रमुख गोकर ठाकुर, पूर्व मंत्री अजित झाला और क्लार्क पंकज परमार कसूरवार होने की बात सामने आई है। तब जिला रजिस्ट्रार की ओर से 2,12,69,462 रुपए वसूलने का हुक्म दिया गया है। पूर्व प्रमुख गोकर ठाकुर के पास से 1,70,386 रुपयों की वसूलात करनी है, जबकि पूर्व मंत्री अजित झाला के पास से 31,70,386 रुपयों की वसूलात करने का हुक्म दिया गया है, जबकि क्लार्क पंकज परमार के पास से 10,63,462 रुपये वसूलने हैं। हालांकि अभी भी अजित झाला डायरेक्टर के होते पर और क्लार्क पंकज परमार भी अपने होते पर यथावत है, जिसके चलते वहां के लोगों में रोष देखने मिल रहा है, लेकिन पुलिस कार्रवाई करने का फरमान मंडली को सुना दिया गया है। ठासरा टीचर्स क्रेडिट सोसायटी अन्वये अरजदार की जो रजूआत थी ए अन्वये तपास करावता एम गंभीर बाबतों जाण पड़ी, एटला माटे आपणे सरकारी कायदा की कलम 86 अन्वये चौकसी अधिकारी की निमणूक करी અને ચોકસી અધિકારીએ એમાં વધુ ગંભીરતાથી અને ઘણી બધી નાણાકીય અનિયમિતતાઓ એમને ધ્યાને આવી એટલે સહકારી કાયદાની કલમ 93 અન્વયે એમણે અહેવાલ કર્યો। એટલે 93 અન્વયે આપણે તપાસણી અધિકારીની નિમણૂક કરી અને તપાસણી અધિકારીએ 2-3 દિવસ પહેલાં એમનો અહેવાલ આપ્યો, જેમાં જે 2,12 લાખ જેટલી માતબર રકમની ઉચાપત કે નાણાકીય અનિયમિતતા હતી એમાં એમના માજી પ્રમુખ, માજી મંત્રી અને કોમ્પ્યુટર ક્લાર્ક એમની 80%, 15% અને 5% પ્રમાણે વસૂલાતની કાર્યવાહી કરવા માટેનો અહેવાલ કરવામાં આવેલો છે। ક્લાર્ક તો હોદ્દા પર છે, એ તો ક્લાર્ક ને એની જે ભરતીની પ્રક્રિયા મંડળી કરતી હોય છે, એમાં રજિસ્ટરનો કોઈ રોલ નથી। તપાસ તો આપણ 19 થઈ, પણ આપણે અહીંયા તો જ્યારે હું માર 21 પછી જ આની ફરિયાદ થઈ, 21 પછી જે ફરિયાદ થઈ અન્વયે આપણે 22-86 તપાસ આપી અને ત્યારબાદ 93 અન્વયે તપાસણી અધિકારીની નિમણૂક। હા, એટલે જો આ જે આદેશ છે ને, આદેશ નથી કરવાનો હતો, જ્યારે 93ની તપાસ હોય તપાસણી અધિકારી પોતે શું કહેવાય સ્વતંત્ર છે નિર્ણય કરવા માટે, અને એમણે જ આ કામગીરી બતાવી છે કે ભાઈ આણે આટલા પૈસા ભરવાના થશે, આણે આટલા પૈસા થશે, અને વધુમાં એમણે જણાવ્યું છે કે આઈપીસી નીચે એમણે આટલી આટલી કલમો નીચે પણ કાર્યવાહી કરવાની, એટલે અત્યારના જે ચાલુ હોદ્દેદારો છે એમણે આને અનુસંગિક કાર્યવાહી કરવાની થશે। 93 એવી છે કે એના પછી એ કોઈ પણ સહકારી સંસ્થામાં ચૂંટણીમાં ઊભા નહીં રહી શકે, એ કાયમ માટે ગેરલાયકાત વરી લીધી। હવે રકમ ના ભરે તો જેવી રીતે વસૂલાતની કાર્યવાહી થાય એમની સામે લવાદી દાવો કરવાનો થાય, બોર્ડ ઓફ નોમિનીમાં લવાદી દાવો થાય, અને બીજી એની ઇફેક્ટ આવે કે 93 નીચે જે પણ જવાબદાર નક્કી થાય એ ત્યારબાદ કોઈ પણ સહકારી સંસ્થાની ચૂંટણીમાં ઉભા નથી રહી શકતા। અબ ખબરો સે લગાતાર અપડેટ રહેના હુઆ આસાન। બીઆરજી ન્યૂઝ આપકે મોબાઈલ સ્ક્રીન પર, આજ હી બીઆરજી ન્યૂઝ કી મોબાઈલ એપ ગૂગલ પ્લે સ્ટોર ઓર એપ સ્ટોર સે ડાઉનલોડ કરે ઓર ખબરો સે લગાતાર જુડે રહેં।